हाय फ्रेंड्स, गुजराती फूडी में तमारुं स्वागत छे। उल्टा वडापाव तमे नाम पण सांभळ्युं हशे अने खाधा पण हशे। आज आपणे उल्टा वडापाव ज बनाववाना छे, पण कंईक अलग रीते बनाववाना छे। एमां एक वेरिएशन छे, तो चलो मारी साथे। उल्टा वडापाव बनाववा माटे आपणे पहिला वडापावना मसालानो वघार करीए छे। एना माटे आपणे अहींया 2 चमची तेल जोईशे। तेल गरम थाय एटले एमां 1 चमची राई, 1 चमची जीरुं लईए छे। राई जीरुं ततड़े छे, हवे एमां आपणे 5 चमची हींग एड करीए छे। आदू मरचा अने लसण में वाटेला लीधा छे। अहींया हवे 5 થી 6 पान मीठा લીમડાના લઈએ છે। 2 મિનિટ માટે આપણે આદુ મરચા લસણને સતળાવા દઈએ છે, જેથી કરીને કાચું ન રહે। सरस सुगंध आवा मंडे एमांथी एटले समजी जवानुं के आदू मरचा लसण संतळाई गया छे। बाफेला बटेटानो मावो लईए छे। अहींया मैं 1 बाउल बाफेला बटेटा लीधा छे, एनो मावो लઉં છું। हळदर लईए छे अर्धी चमची, गरम मसालो लईए छे अर्धी चमची, मीठुं लईए छे स्वाद प्रमाणे, 2 मोटी चमची झीणी समारेली कोथमीर लईए छे। हवे एने सरखुं मिक्स करी दઈએ। मसालो सरस मिक्स થઈ ગયો છે। હવે મસાલાને આપણે ઠંડો થવા દેવાનો છે। ઉલ્ટા વડાપાવ જનરલી પાવમાં બનતા હોય છે, આજે આપણે અલગ રીતે બનાવી છે બ્રેડમાં। મારા પાસે કટર છે, એનાથી હું બ્રેડને કટ કરી લઉં છું આવી રીતે। હવે એના ઉપર આપણે ચટણી લગાવવાની છે। અહીંયા મેં લસણની ચટણી બનાવી છે, એ લગાવીએ છે। અહીંયા આપણે પુદીના અને કોથમીરની ચટણી લીધી છે, એ લગાવીએ છે। આ બંનેને આપણે જોઈન્ટ કરી દેવાનું છે અને એની બંને સાઈડ આપણે જે સ્ટફિંગ રેડી કર્યું હતું એ લગાવવાનું છે। હવે તમને સમજાયું ઉલ્ટા વડાપાવનો કોન્સેપ્ટ શું છે? જો આવી રીતે અને ફરી આ બાજુ। આવી રીતે આપણે બધા રેડી કરી લઈએ। આ ચણાના લોટનું ખીરું તૈયાર કર્યું છે। આપણે નોર્મલ જે વડાપાવમાં બનાવતા હોય એ જ ખીરું છે। એમાં આપણે 5 ચમચી સોડા લઈએ છે, ખાવાનો સોડા। એની ઉપર ગરમ તેલ એડ કરીએ છે અને એને મિક્સ કરી લઈએ। હવે આપણે ખીરામાં ડીપ કરી લેવાનું છે।
અને એને તળવાનું છે. ઉલટા વડાપાવને સર્વ કરી દઈએ. આ આપણે કાપીને લીધું છે એક. તો તૈયાર છે ઉલટા વડાપાવ. આવી જ સરસ મજાની રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.